હેલો ફૂડીઝ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શિયાળામાં બનતા વસાણામાંનું એક વસાણું અડદિયા પાક બનાવવાના છીએ। આજે આપણે એકદમ બજારમાં મળે તેવો જ અડદિયા પાક ઘરે બનાવીશું। તો ચાલો આપણે પરફેક્ટ માપ સાથે એકદમ ટેસ્ટી એવો અડદિયા પાક બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ આપણે એક મોટી કડાઈ ગેસ ઉપર મૂકી તેમાં અડદનો મીડિયમ કરકરો એવો લોટ લઈશું। હવે લોટમાં આપણે ઘી ઉમેરીશું। અહીં આપણે 1 કિલો લોટ સામે 1 કિલો ઘી લેવાનું છે। અહીં હું 1 કિલો અડદની દાળનો લોટ લઉં છું અને મેં અહીં લોટને પહેલાથી જ તૈયાર કરી લીધો છે। જરૂર મુજબ આપણે લોટમાં ઘી ઉમેરતા જવાનું છે। હવે લોટમાં ઘી નાખ્યા પછી લોટને ગેસની મીડિયમ આંચ ઉપર ચલાવતા રહી સરસ શેકવાનો છે। આ રીતે તાવેથાની મદદથી લોટ અને ઘીને સરસ રીતે મિક્સ કરી દેવાનું અને ચલાવતા રહી લોટનો કલર થોડો બ્રાઉન જેવો થાય ત્યાં સુધી શેકવાનો છે। 1 કિલો લોટ સામે 1 કિલો ઘી લેવાનું, પરંતુ 1 કિલો ઘી જોશે કે નહીં તે માવા ઉપર ડિપેન્ડ કરે છે। જો માવો એકદમ શુદ્ધ હશે તો 1/4 કિલો ઘી વપરાશે, નહીં તો 1 કિલો પૂરું વપરાઈ જશે। હવે લોટ શેકાય છે તો આપણે બીજા ગેસ ઉપર ચાસણી થવા મૂકી દઈએ। તેની માટે આપણે એક તપેલીમાં 1/4 કિલો એટલે કે 800 ગ્રામ જેટલી ખાંડ લઈશું। આ માપથી અડદિયા પાક એકદમ પરફેક્ટ મીડિયમ ગળ્યો તેવો તૈયાર થશે। હવે તપેલીમાં 1/2 ગ્લાસ પાણી નાખી તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર થવા દઈશું। અહીં આપણે 1 તારથી ઓછી એટલે કે પોણા તાર જેટલી ચાસણી લેવાની છે। અહીં અડદિયા પાક માટે આપણે ચાસણી તૈયાર કરી લઈશું। હવે ચાસણી તૈયાર થાય ત્યાં આપણો લોટ પણ શેકાઈ જશે। તો તમે જોઈ શકતા હશો કે લોટ શેકાવવામાં આવે એટલે આ રીતે એકદમ ફ્લફી એટલે કે હળવો બની જશે અને કલર પણ ચેન્જ થતો જશે। આ લોટને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર શેકાતા 20 થી 25 મિનિટ જેટલો સમય લાગશે। હવે લોટ શેકાઈને હલકો બ્રાઉન થઈ જાય એટલે આ સ્ટેજ પર તમારે માવો ઉમેરી દેવાનો। અહીં મેં ઘરે કાઢેલો માવો લીધો છે અને આશરે 1 કિલો માવો અહીં મેં લીધો છે। તમે તમારી પસંદ પ્રમાણે 500 ગ્રામ કે 800 ગ્રામ પણ માવો લઈ શકો છો। હવે માવો ઉમેરી તેને સરસ રીતે મિક્સ કરી લેવાનો। આ રીતે સરસ મિક્સ થઈ જાય એટલે સાથે આપણે તેમાં અડદિયાનો મસાલો ઉમેરી દેવાનો। મસાલો તમે તમારી પસંદ પ્રમાણે વધુ ઓછો નાખી શકો છો। અહીં મેં કરિયાણાની દુકાને જે અડદિયા મસાલો રેડી મળે છે તે લીધો છે। તમે ઘરે પણ મસાલો બનાવી શકો છો। અને હવે 2 થી 3 મિનિટ આ રીતે સરસ રીતે મિક્સ કરી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની। હવે લોટની સાથે આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે। તો હવે આ તૈયાર થયેલી ચાસણીને આપણે અડદિયાના મિશ્રણમાં ઉમેરી દેવાની અને સરસ રીતે મિક્સ કરી તેમાં તમારી પસંદ પ્રમાણે કતરેલું ડ્રાયફ્રૂટ્સ ઉમેરી બધા જ મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લેવાનું અને હવે સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આ રીતે બધા જ મિશ્રણને ચોકીમાં નાખી સરસ રીતે પાથરી દેવાનું અને પછી સરસ સેટ થઈ જાય એટલે આ રીતે તાવેથાની મદદથી ચોરસ પીસીસ કરી લેવાના। આ રીતે આડી અને ઊભી લાઈનમાં મીડિયમ પીસીસ તૈયાર કરવાના। તો હવે તમે જોઈ શકતા હશો કે આપણો એકદમ પરફેક્ટ અડદિયા પાક તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, તમે જો પહેલી વાર અડદિયા પાક બનાવતા હો અથવા તમારો અડદિયા પાક બરાબર થતો ન હોય અને કડક થઈ જતો હોય તો આ રીતે તમે એકવાર જરૂર બનાવજો। તમારો અડદિયા પાક એકદમ ટેસ્ટી અને પોચો તૈયાર થશે। ફ્રેન્ડ્સ, તમને મારી આ અડદિયા પાકની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।